નમસ્કાર મિત્રો. તો આજનો યુવા વર્ગ, ખાસ કરીને આપણા વિસાવદર તાલુકાનો આસપાસના ગામડાનો જે યુવા વર્ગ છે, જે દિશા શૂન્ય છે અને કોલેજ પછી કે 11-12 પછી શું કરવું, કયો પ્રવાહ પસંદ કરવો કે કઈ લાઈન પસંદ કરવી, એની કોઈ માહિતી એની પાસે હોતી નથી અત્યારે. તો એટલા માટે એમાં એક માઇલસ્ટોન તરીકે અને યુવાનોને એક સાચી ખરી પ્રેરણા આપે એવા એક યુવાન, જે પહેલાં મારા જ વિદ્યાર્થી હતા એવા રાખસિયા ઉત્તમભાઈ છે, એ જીપીએસસીની પરીક્ષા ક્લાસ 1ની પાસ કરી ચૂક્યા છે, જે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો ચાલો એની મુલાકાત લઈએ અને એની પાસેથી પ્રેરણા મેળવીએ કે કઈ રીતે જીપીએસસીની પરીક્ષા પાસ કરી અને કઈ રીતે એ આગળ વધ્યા. તો ઉત્તમભાઈ, કઈ પરીક્ષા જીપીએસસીની પાસ કરી તમે? જીપીએસસી દ્વારા લેવાયેલી ક્લાસ 1-2ની જે ગુજરાત ઇજનેરી સેવાની હતી, એ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે મારી નિમણૂક થઈ છે. અત્યારે હું ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં કાર્ય કરીશ. તો ઉત્તમભાઈ, આ જે એન્જિનિયર પછી એન્જિનિયર કર્યા પછી મોટે ભાગે વિદ્યાર્થીઓ પસંદ કરતા હોય કે કંપનીમાં કામ કરવું, પણ તમને આવી પ્રેરણા ક્યાંથી મળી કે જીપીએસસી જ પાસ કરવી છે? પ્રાઇવેટ કંપનીઓની અંદર કામ કરવું મને એક ગુલામી કરવી એના જેવું લાગતું હતું, મતલબ કે અમીરોને વધારે અમીર બનાવવા. પણ જ્યારે મેં 2017માં પાસ આઉટ કર્યું અને ભરતી આવેલી હતી સિવિલ એન્જિનિયર માટેની, મિનિમમ રિક્વાયરમેન્ટ ક્વોલિફિકેશન જે હોય છે તે બી સિવિલ હતી, તો ફૂલફિલ કરતો હતો. એટલે મને એવું લાગતું હતું કે મારા પાસે આના કરતાં મોટી કોઈ ઓપોર્ચ્યુનિટી હોય જ ના શકે. એટલે મેં જીપીએસસીની આ ગુજરાત ઇજનેરી સેવાને પસંદગી કરી. તો કહે છે ને, કોઈ સફળ વ્યક્તિઓ પાછળ ઘણા બધા લોકોનો સહકાર હોય છે. તો આટલી જે ગિરનાર ચડવા કરતાં પણ ઉપરની, હિમાલય સર કરવા કરતાં પણ આ ઉપરની વાત છે, તો એકલો તો આ વ્યક્તિ કોઈ કરી ન શકે. તો આમાં ક્યાં ક્યાં લોકોનો તમને સહકાર મળ્યો હતો કે જેથી તમે આ ચરમસીમાએ આ ટોચ ઉપર પહોંચ્યા? મારી ફેમિલી પહેલેથી જ સપોર્ટિવ રહી છે, ખાસ કરીને મારા માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહેલો છે, અને શિક્ષકગણનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. જેમ કે પ્રાથમિક શાળાના શિક્ષક રાઠોડ સર, ત્યારબાદ માધ્યમિક શાળામાં ઘણા શિક્ષકોને મળ્યો હું, તેનો પણ કોઈ ને કોઈ વ્યક્તિ આજે ટોચ પર પહોંચે છે તો પાછળ શિક્ષકનો હાથ તો હોય જ છે. તો એવા ઝાલા સરનો હું આભાર વ્યક્ત કરું છું. મૌલિક સરનો પણ મને ખૂબ જ સપોર્ટ મળેલો છે. સર, તમને પણ કઈ રીતે ભૂલી શકાય, જે મને નાનપણથી જ પ્રેરણા આપો છો અને કઈ રીતે આગળ વધવું એના માટે હું એક કહી શકું તો ઇન્સ્પિરેશનલ સ્ત્રોત તમે જ છો. અને ખાસ કરીને લોકોના પ્રિય એવા ધૂમકેતુ મહેતાનો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. સૌથી વધારે શિક્ષકોમાં ધૂમકેતુ મહેતા સરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કે જેની ભણાવવાની ઢબ આખી અલગ છે, કે જે એક સાઇટ પર આપણે એક્સપિરિયન્સ લેતા હોઈએ એવી જ રીતે આપને એટ કન્ડિશન આપણે શીખવાડે છે, જે મને ખૂબ જ વધારે પ્રિય હતું. અને આપણે જોઈએ તો શિક્ષકોની પણ એવી ભણાવવાની ઢબ હોય, અમુક શિક્ષકો એવી રીતે ભણાવતા હોય કે સીધું આપણી મગજની અંદર જ ઉતરી જાય છે. તો એટલા માટે હું એનો આભાર વ્યક્ત કરું છું. તો જોયું કે સફળ કોઈ વ્યક્તિ થાય છે, પણ છતાં એનો શ્રેય છે એ જ્યારે આ વિદ્યાર્થીઓ કોઈ શિક્ષકોને આપે છે, બરાબર, ત્યારે આ ધંધા વિશે અમને એમ થાય છે કે નહીં, ભલે પૈસા નથી કમાતા પણ અમે સંબંધો કમાઈએ છીએ, કોઈને આગળ વધારીએ છીએ, બસ એનો અમને ગર્વ છે. તો હવે ઉત્તમભાઈને આપણે છેલ્લો પ્રશ્ન પૂછીએ કે આપણા વિસ્તારના જીપીએસસી તો બહુ ઓછા ક્લિયર કરે છે, તો જીપીએસસી ક્લિયર કરવી હોય, એના રસ્તે આગળ વધવું હોય તો કઈ રીતે અને કેવી રીતે આગળ વધી શકાય? તો ઉત્તમભાઈને હું પ્રશ્ન પૂછું કે જો જીપીએસસી આપણે ક્લિયર કરવી હોય તો કઈ રીતે આપણે આગળ વધવું એમાં? આજના યુવાનોમાં એવી વિચારશ્રેણી હોય છે કે ગવર્મેન્ટ જોબ મળતી નથી. જો ગવર્મેન્ટ જોબમાં અપિયર થઈ ગયા તો પોસ્ટિંગ આવતા 3-4 વર્ષ થઈ જાય છે, પણ ખરેખર એવું નથી. જો મહેનત કરવામાં આવે, આપણે મહેનત કરવામાં જાણીએ છીએ, કર્મ કરવું આપણે હાથમાં છે, ફળ આપવું ભગવાનના હાથમાં છે, એવું વિચારીને ચાલીએ તો ગવર્મેન્ટ જોબની અંદર અત્યારે એક બાજુ જોઈએ તો સિક્યોરિટી વધારે છે. અત્યારે જે યુવાનો મોબાઈલની અંદર ઇન્ટરનેટ પર ખોટા માર્ગે જઈ રહ્યા છે, ઇન્ટરનેટ એ ખોટી વસ્તુ નથી, જો સાચો માર્ગ અપનાવવામાં આવે
તો એ આપને ડેસ્ટિનેશન સુધી પહોંચાડે છે. ખોટો સમય મોબાઈલની અંદર વેસ્ટ ના કરવો જોઈએ. એની જગ્યાએ જો સારા પુસ્તકો વાંચવામાં આવે, કોઈ એક્સપિરિયન્સ પર્સન છે એની સાથે ડિસ્કશન કરીએ આપણે, તો મને એવું લાગે છે કે આપણે થોડા વિકસિત થઈ શકીએ છીએ. હવે આપણે નોર્મલી પર્સનને જોઈએ છીએ તો 4-5 કલાક તો મોબાઈલની અંદર વેસ્ટ કરી નાખે છે, જેમ કે ગેમ્સ રમવામાં અને ખોટું સર્ફિંગ કરવામાં, મિત્ર સાથે વાતો કરવામાં, કેમ છે, શું છે, કેમ નહીં, પરંતુ એ બધું વેસ્ટ છે. પણ હવે જોઈએ તો યુટ્યુબ અને ઇન્ટરનેટનો સાચો માર્ગે પણ ઉપયોગ થઈ શકે છે. હવે મને પણ 2 વર્ષ પહેલાં ખબર નહોતી કે સાંસદોની સંખ્યા ભારતની અંદર કેટલી હોય છે, પણ આજે મેં જીપીએસસી પાસ કરી છે એટલે હું બધી વસ્તુઓથી અવેર થયો છું, જે યુટ્યુબ, ગૂગલ અને સોશિયલ મીડિયા મારફતે. તો જોયું ને મિત્રો, ઉત્તમભાઈ સાથે આપણે વાત કરી અને જે અત્યારના યુવાનો સમય વેડફી રહ્યા છે પબજીની અંદર કે પછી નેટ સર્ફિંગની અંદર કે પછી ચેટિંગની અંદર, વોટ્સએપની અંદર, એટલે આ વસ્તુ ખરાબ નથી, ક્યારેક એના ફાયદા પણ છે પણ ક્યારેક ગેરફાયદા પણ છે. એના માટે ટાઈમિંગ રાખવો જોઈએ, વાંચવા માટે ટાઈમિંગ રાખવો જોઈએ. જો વ્યવસ્થિત રીતની મહેનત કરવામાં આવે, બુક્સ વાંચવામાં આવે, એક્સપર્ટની સલાહ લેવામાં આવે, જે જીપીએસસી ક્લિયર કરી ચૂક્યા છે, યુપીએસસી ક્લિયર કરી ચૂક્યા છે, એની મુલાકાતો લેવામાં આવે, તો આપણે પણ જીપીએસસી યુપીએસસી ક્લિયર કરી જ શકીએ એમ છીએ. તો ઉત્તમભાઈને આપણે એની ભવ્ય કારકિર્દી માટે શુભેચ્છા વ્યક્ત કરીએ કે હજી એ સફળતાના શિખરો સર કરે અને હજી આપણા ગુજરાત સરકારની સેવા કરે.